નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્યામ સર એજ્યુકેશનની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ 10 ગણિત પ્રકરણ નંબર 3 વિચલ સુરેખ સમીકરણ યુગમાં. તેમની અંદર ખાસ અગત્યની જે આપણી હવે એક રીત જે બાકી હતી, ચોકડી ગુણાકારની રીત, તે રીતનો આપણે અભ્યાસ કરવાના છીએ. આ વિડીયોઝની અંદર હું તમને ટૂંક સમયમાં ઓછા સમયની અંદર કઈ રીતના યાદ રાખવું કે ડાયરેક્ટલી તમને એક જ વખતમાં યાદ રહી જાય તેવી રીત શીખવાડીશ ને, જે તમને શોર્ટ એન્ડ સ્વીટ લાગશે, જેમાં સમય પણ નહીં બગડે અને તમે કેલ્ક્યુલેશન છે તે પણ ફાસ્ટલી કરી શકશો. તો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં રીત સમજીએ આપણે. ચોકડી ગુણાકારની રીત છે તે એકચ્યુઅલી એના સહગુણ કોના ગુણાકાર કરીને મેળવવામાં આવે છે. અહીંયા બે સમીકરણ છે, આ સમીકરણ 1 અને આ સમીકરણ 2. હવે જે સમીકરણ 1 છે એને હું વ્યવસ્થિત રીતે લખું તો આવી રીતે લખી શકાય કે x + 3y - 6 = 0, અને બીજું સમીકરણ છે 2x - 3y - 12 = 0. આ સમીકરણ 1 અને આ સમીકરણ 2 છે. હવે આપણે શું કરતા દર વખતે કે ભાઈ સમીકરણ 1 જે છે તેને કોની સાથે સરખાવતા, તો કે a1x + b1y + c1 = 0 સાથે, અને સમીકરણ 2 ને a2x + b2y + c2 = 0 સાથે સરખાવતા. તો આપણને a1ની કિંમત શું મળશે? 1, b1ની કિંમત 3 અને c1ની કિંમત -6. તેવી જ રીતે a2ની કિંમત 2, b2ની કિંમત -3 અને c2ની કિંમત -12. આ આપણે a1 b1 c1 a2 b2 c2 ત્રણેયની કિંમત મળી ગઈ છે. હવે આનો જે ઉકેલ મેળવવા માટે છે તે રીતમાં કંઈક આ મુજબ છે. હું તમને આના કરતાં પણ સરળ બનાવી દઈશ. અને ક્રોસ ગુણાકારથી બને છે બધું. હવે આમાં તમને કંઈ જ સમજાણું નહીં હોય અને તે બુકમાં જશો તો પણ નહીં સમજે. આ શું છે, તમારે એક્સનો જે ઉકેલ છે તે મેળવવા માટે આ બંનેનો ગુણાકાર કરવો પડે, b1 અને c2 નો, અને b2 અને c1 નો. આ બંનેનો ગુણાકાર માઇનસ આ બંનેનો ગુણાકાર, આ જે પહેલી નિશાની છે આ બંનેનો ગુણાકાર થાય, પછી માઇનસ કરીને આ બંનેનો ગુણાકાર માઇનસ કરવાનો. સેમ વાય માટે, તો કે આ બેનો ગુણાકાર પછી માઇનસ આ બેનો ગુણાકાર. એવી જ રીતે છેલ્લે આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર. હવે એક વસ્તુ અહીંયા યાદ રાખવાની કે આ બંને a1 b2 અને a2 b1, જો આ બે સરખા હશે તો ઉકેલ નહીં મળે. એટલે આ બે સરખા ન હોય તે જરૂરી છે. હવે આનું હું તમને સરળ સ્વરૂપમાં રૂપાંતર કરી દઉં તો એક્સનો તમારે ઉકેલ મેળવવો હોય તો હું અહીંયા લખું છું. કઈ રીતે યાદ રાખશો? એક્સના છેદમાં આ ગુણાકાર લખવાનો છે b1 c2 - b2 c1 = વાયના છેદમાં c1 a2 - c2 a1 = 1 ના છેદમાં a1 b2 - a2 b1. સાહેબ બહુ કન્ફ્યુઝિંગ છે, ઘણા વિદ્યાર્થીઓ મને આવું કહે છે. સરળ સ્વરૂપમાં યાદ રાખો, જો એક્સ છે તેનો સહગુણક કોણ હોય? અહીંયા એક્સનો સહગુણક કોણ હોય? એ હોય. કોઈ પણ જનરલ વાત કરી પછી a1 ને a2 એ અલગ છે. એક્સનો સહગુણક એ હોય તો એને બહાર કાઢવું, એને એ સિવાયની સંખ્યા, તો કે બી અને સી, તો bc - bc. પછી વાયના સહગુણકમાં બી હોય તો બીને ભૂલી જવાનું. અહીંયા ક્યાંથી પૂરું થયું? સી. તો સી પછી પાછા બી ના આવે તો એને લઈ લેવાના રિપીટમાં, ca - ca = 1 ના છેદમાં અચળ પદ છે તો એના સહગુણકમાં સી હોય તો એમાં સી ને નહીં લેવાનું, એટલે ab - ab. તમને સાહેબ આ તમે શું લખ્યું છે? bc - bc તો 0 થાય, ca - ca 0 થાય, ab - ab એ 0 થાય. અહીંયા શું લખવાનું? દરેકમાં 12 21
બાર એકવીસ, બાર એકવીસ અને બાર એકવીસ. હવે જોઈ લો, બી વન સી ટુ માઇનસ બી ટુ સી વન છે, એક્સના છેદમાં વાયના છેદમાં સી વન એ ટુ માઇનસ સી ટુ એ વન છે, એકના છેદમાં એ વન બી ટુ માઇનસ એ ટુ બી વન છે. આ યાદ ન રાખો, માત્ર આ જ યાદ રાખો, બરાબર છે? એટલે આ એનું તમને સૂત્ર તરીકે તમે આ જ યાદ રાખજો. તમારે આ ઉકેલ મેળવવો હોય તો આમાં જ સીધી કિંમત મૂકી દેવાની, આ બધી કિંમતો મેળવી એ વન બી વન સી વન એ ટુ બી ટુ સી ટુ ને આની અંદર મૂકી દેવાની. પછી શું કરવાનું? એટલે આમાં આપણે આ એક ઉદાહરણ તરીકે જ મેં લીધા છે બેને સમીકરણ, એટલે તમને એમાં સમજૂતી પણ આવી જશે કઈ રીતના કિંમત મૂકવી. એક્સના એક્સ બી વન એટલે કિંમતો બધાની મૂકતા જાઓ, બી વન એટલે ત્રણ, સી ટુ એટલે માઇનસ બાર, માઇનસ બી ટુ એટલે માઇનસ ત્રણ, સી વન એટલે માઇનસ છ. ત્યારબાદ વાયના છેદમાં સી વન માઇનસ છ, એ ટુ એટલે બે, માઇનસ સી ટુ માઇનસ બાર, એ વન એટલે એક, અને એકના છેદમાં એ વન એટલે વન, બી ટુ એટલે માઇનસ ત્રણ, માઇનસ એ ટુ એટલે બે, અને બી વન એટલે ત્રણ. આ શું કર્યું મેં? કિંમતો મૂકી. હવે ગુણાકાર કરી દો, બાર તેરી છત્રીસ. હવે આ માઇનસ માઇનસ પ્લસ થાય આ બંનેનો ગુણાકાર, પણ એ પ્લસનો પાછા માઇનસ જોડે કરો એટલે માઇનસ છ તેરી અઢાર બરાબર, છ દુ માઇનસ બાર, માઇનસ માઇનસ પ્લસ બાર, ત્રણ એકા ત્રણ ને ત્રણ દુ છ, એટલે આ કેટલું થઈ ગયું? આઠ છ ચૌદ એક, એટલે આ ચોપન, સોરી ઝીરો, અને એકના છેદમાં માઇનસ નવ. આટલા સુધી આપણે પહોંચી ગયા. હવે આ પહેલાંને પણ છેલ્લા સાથે સરખાવવાનું, એક્સવાળાને ના વાયવાળાને પણ છેલ્લા સાથે સરખાવી દેવાનું, એટલે આવું થશે કે એક્સ માઇનસ ચોપન બરાબર એકના છેદમાં માઇનસ નવ, અને વાયના છેદમાં ઝીરો બરાબર એકના છેદમાં માઇનસ નવ. હવે આ બંનેનો ઉકેલ આપણે મેળવી લઈએ. આ ચોપન સામે જાય એટલે એક્સ બરાબર માઇનસ ચોપનના છેદમાં માઇનસ નવ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, નવ છક એટલે આ એક્સ બરાબર આપણને મળ્યા છ, અને અહીંયા આ ઝીરો સામે જશે, ઝીરો સાથે કોઈ પણ ગુણાકાર ને ભાગાકાર જે ક્રિયા કરી લ્યો ઝીરો જ થશે. તો આ આપણને ઉકેલ મળી ગયો, સમજાઈ ગયો? અહીંયા સુધી સાદુરૂપ આપવાનું. પછી જ્યારે આ જે નાની ડિજિટમાં કોઈ કિંમત આવી જાય પછી એક્સવાળાને પણ છેલ્લા સાથે સરખાવી દેવાનું, વાયવાળાને પણ, કારણ કે એ બધામાં ઇક્વલનો રેશિયો છે એટલા માટે બરાબર સમતા છે. એટલે તમે આને પણ આની સાથે સરખાવી શકો ને આને પણ આની સાથે સરખાવી શકાય, એટલે સરખાવશો એટલે તમને જે કોઈ પણ ચલ છે તેની કિંમત મળી જશે. સૂત્ર યાદ કઈ રીતે રાખવું? તો કે અંશમાં ત્રણ વસ્તુ આવે, એક્સ વાય અને એક, પહેલાં બીસી પછી સીએ અને એ બી બરાબર, બીસી માઇનસ બીસી, સીએ માઇનસ સીએ, એ બી માઇનસ એ બી રહેશે. એટલું યાદ કે એક્સ હોય તો એમાં એ ન હોય, વાય હોય તો બી ન હોય, ને છેલ્લું હોય એમાં સી ના હોય. બીસી માઇનસ બીસી, સીએ માઇનસ સીએ, એ બી માઇનસ એ બી. પછી તો કે બાર એકવીસ, બાર એકવીસ, બાર એકવીસ યાદ રહી જાય, બહુ ઇઝી છે. બાર એકવીસ બહુ પહેલાંથી આપણે એકડામાં શીખાતા, બસ એ જ છે બાર એકવીસ. આવી રીતે તમે યાદ રાખશો એટલે તમને સૂત્ર પણ યાદ રહી જશે. આમાં કદાચ ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે, આ તમને બહુ ઇઝી રીત લાગશે અને યાદ રાખવું પણ ઇઝી પડશે. આટલું યાદ રાખીએ અને આ બધી જે કિંમત છે તો સમીકરણમાં આપણે આગળ પણ શીખી ગયા છીએ બંને આદેશની લોકની રીતમાં, કે ભાઈ એ વન બી વન સી વન આપણે મેળવીએ તેના વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીને મેળવી શકીએ, એની કિંમત તમે મૂકો એટલે તમને ચોકડી ગુણાકારની રીતે ઉકેલ છે તે મળી જાય, સમજાઈ ગયું? બાકી તમે આગળ આપણે શરૂઆતના વિડીયોની અંદર જોયું હતું કે ક્યારે ઉકેલ મળે ક્યારે ઉકેલ ન મળે, જે આપણે ઇન્ટ્રોડક્શન ને ફોર્મ્યુલામાં આપણે જોઈ ગયા છીએ. જો તમને કદાચ એ વિડીયો ખ્યાલ ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયો જોઈ લેવો. ફરી મળીશું સ્વાધ્યાય 3.5ના નવા દાખલાઓ, ચોકડી ગુણાકારના દાખલાઓ સાથે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.
થેન્ક યુ. Thank you.